હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું મેથીમાંથી એક સરસ હેલ્ધી અને ડાયટમાં ખાઈ શકો એવી રેસીપી। એ ટેસ્ટી પણ હોય છે અને આપણે ડાયટમાં પણ ખાઈ શકીએ છીએ। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો એના માટે મેં અહીંયા 200 ગ્રામ મેથીને ધોઈ અને સરસ સાફ કરી લીધી છે। આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને 2 મોટી ચમચી જેટલું લીલું લસણ લીધું છે। તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ। તો મેં અહીંયા 1.5 કપ સોજી લઈ એને 1 કપ દહીંમાં આ રીતે પલાળી રાખી છે। દહીં ખાટું હતું એટલે મેં 1 કપ લીધું છે। જો તમારે થોડું મોળું હોય તો તમે 1.5 કપ જેટલું પણ લઈ શકો। અને આ રીતનું બેટર બને થોડુંક ઘટ એ રીતનું આપણે દહીં નાખવાનું। એટલે મેં 1.5 કપ રવો લીધો છે અને 1 કપ દહીં લીધું છે। ના બેટર મેં 15 મિનિટ પહેલાં એને પલાળી રાખેલી એટલે સોજી આપણે સરસ ફૂલી ગઈ છે। હવે આમાં આપણે મસાલા એડ કરીશું। તો પહેલાં આપણે એમાં મેથી એડ કરી દઈશું। 200 ગ્રામ મેથી લીધી છે અને ધોઈને સાફ કરેલી છે અને 2 મોટી ચમચી જેટલું લસણ એડ કરીશું। તમે લસણ વધારે પણ લઈ શકો, પણ મેં સૂકું લસણ પણ લીધું છે એટલે મેં 2 મોટી ચમચી જેટલું લસણ લીધું છે। અને આદુ મરચાં લસણની આ પેસ્ટ છે તે 2 ચમચી આપણે એ પણ લઈશું। મરચાં તમે તીખાશ પ્રમાણે વધઘટ કરી શકો। 1 ચમચી વરિયાળી અને 1 ચમચી તલ લીધા છે। તલ પણ હેલ્ધી હોય છે અને વરિયાળી પણ આપણા ડાયજેશનમાં કામ આવે છે એટલે એ પણ આપણે એડ કરી દઈશું। હવે એમાં આપણે 5 ચમચી જેટલી હળદર એડ કરીશું। અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું। 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને થોડી આપણે હિંગ એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। અડધી ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે। હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લઈશું। મેથીને આપણી સોજી છે એટલે આપણે સરસ મિક્સ કરી લઈશું। તો આ બધું સરસ મિક્સ થઈ ગઈ છે। હવે એમાં આપણે 1 અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું। તમે ગોળ પણ એડ કરી શકો અને એને સ્કીપ પણ કરી શકો, પણ આ મેથી છે એટલે થોડી આપણે ખાંડ નાખીશું તો એનો ટેસ્ટ આપણને સરસ આવશે। હવે આ બેટર થોડું હજી ઘટ છે તો આપણે એમાં પાણી એડ કરીશું। તો વધારે નહીં, આપણે 2 થી 3 ચમચી જેટલું જ પાણી એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું। આપણે હાંડવો બનાવીએ એ રીતનું આપણે બેટર બનાવવાનું છે એટલે પછી પાછું આપણે 2 ચમચી પાણી એડ કરીશું એટલે કુલ આપણે 4 ચમચી જેટલું પાણી એડ કર્યું છે। હવે આને સરસ મિક્સ કરી લઈશું। તો આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું। બહુ પતલું નહીં કરી દેવાનું કે બહુ ઘટ પણ નહીં રાખવાનું। આ રીતનું આપણે બેટર હાંડવાનું બનાવીએ એ રીતનું જ આપણે બેટર બનાવી લેવાનું। હવે એમાં થોડું આપણે સોડા એડ કરીશું। વધારે સોડાની એડ કરવાની જરૂર નહીં પડે, આપણે 5 ચમચી જેટલા સોડા એડ કરીશું અને મિક્સ કરી લઈશું। સોડા આપણે જ્યારે બનાવવાનું હોય એ વખતે જ એડ કરવાના। હવે બધું મિક્સ કરી લઈશું। તો આ મિક્સ થઈ ગઈ છે। હવે આપણે આપણો નાસ્તો બનાવવાનું શરૂ કરીશું। તો નાસ્તો બનાવવા મેં આપણે આજે તડકા પેન બનાવશું એટલે આ રીતની તડકા પેન લીધી છે અને 1 નાની ચમચી જેટલું તેલ એડ કરી ને આ રીતે આખી સરસ ગ્રીસ કરી લઈશું અને ગરમ થવા દઈશું। થોડું ગરમ તેલ થાય એટલે આપણે એમાં 1 ચમચી તલ એડ કરીશું। હવે તલ તતડવા લાગ્યા છે એટલે આપણે એમાં આ બેટર એડ કરી દઈશું। અહીંયા 2 ચમચા જેટલું બેટર લઉં છું। આ રીતે આપણે એને નાખી દઈશું અંદર। હવે એને ધીમા ગેસ પર આપણે થવા દઈશું। આપણે ઉપરથી પણ આ રીતે થોડા તલ એડ કરી દઈશું। હવે ઉપરથી ડ્રાય થાય ત્યાં સુધી આપણે થવા દઈશું। તો તમે હવે જોઈ શકો છો ઉપરથી સરસ ડ્રાય થઈ ગઈ છે। હવે એને આપણે પલટાવી લઈશું।
આ રીતે હવે નીચેથી પણ આપણે થવા દઈશું. ધીમા ગેસ પર જ થવા દેવાનું એટલે અંદર સુધી ચડી જાય. તો હવે આપણે નીચે પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો સરસ ચડી ગઈ છે. હવે એને આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે આ રીતે પેનમાં પણ બનાવીને જોઈ લઈએ. આપણે પેનમાં પણ બનાવી શકીએ. તો મેં પેનમાં એક થોડું ચકસ તેલ એડ કરીશું, અડધી ચમચી જેટલું જ. હવે એમાં આ રીતે આપણે બેટર એડ કરી દઈશું. તમારે જો પતલું જોઈતું હોય તો આ રીતે તમારે પેનમાં બનાવવાનું. તો આ રીતે તમે સરસ આપણે પતલું કરી દેવાનું. હવે એના પર પણ આપણે થોડા નીચે તલ એડ નથી કર્યા, આપણે ઉપર તલ એડ કરીશું. અને સ્લો ગેસ પર આને પણ આપણે થોડા નીચેથી બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દઈશું. આ રીતે બનાવશો તો ચડતા વાર નહીં લાગે, ફટાફટ થઈ જશે. તો 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો ઉપરથી સરસ ડ્રાય થઈ ગઈ છે. હવે એને આપણે પલટાવી દઈશું. જો કલર પણ સરસ આવી ગયો છે. હવે નીચેની સાઈડથી પણ આપણે થોડું બ્રાઉન થવા દઈશું. તો તમે જોઈ શકો છો બે બાજુ સરસ કલર આવી ગયો છે, બ્રાઉન કલર આવી ગયો છે. અને આપણો આ નાસ્તો તૈયાર છે. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. હવે તો તૈયાર છે આપણો હેલ્ધી, ટેસ્ટી અને ડાયટમાં પણ ખાઈ શકીએ એવો મેથીનો નાસ્તો. અને તે તરત 10 મિનિટમાં તૈયાર પણ થઈ જાય છે. જો તમને આ રીતે પતલા ગમતા હોય તો તમે આ રીતે પણ બનાવી શકો. અને આ રીતે તમે હાંડવાની જેમ મોટી પેનમાં પણ બનાવી શકો અને આ તડકા પેનમાં પણ બનાવી શકો. એને મેં અહીંયા સોસ સાથે સર્વ કર્યું છે. તમે એને ગ્રીન ચટણી સાથે કે ચા સાથે પણ ખાઈ શકો. એ એટલું જ સરસ લાગે છે ચા સાથે પણ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.